Hello friends, welcome back once again. I'm your host Darshan and welcome to my little kitchen. That is Darshan's little kitchen. That is Darshan's little kitchen in the UK. તો ફ્રેન્ડ્સ આજે આપણે એક મિલ્કશેકની રેસીપી જોઈશું. ક્વિક મિલ્કશેક છે અને તમે દિવસમાં ગમે ત્યારે પી શકો છો. મારો ફેવરિટ છે. તો આજે આપણે જોઈશું બનાના ચોકલેટ મિલ્કશેક. ખૂબ જ ઇઝી, ખૂબ જ ક્વિક રેસીપી. ઓકે, તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં સૌથી પહેલાં હું બે બનાના લઉં છું. ફૂલ ફેટ મિલ્ક, આઈડિયલી ફૂલ ફેટ હોય તો સારું. ઓકે, મારું મિક્સિંગ બોલ છે. આની અંદર જો મેં થોડું તમને નીચે દેખાય છે શુગર છે, તો મેં શુગર પ્રી એડ કરી લીધેલી છે. તમે પાવડર શુગર સિરપ અથવા હની બી નાખી શકો છો. અથવા શુગર ના નાખો તો બી ચાલશે, કારણ કે મને સ્વીટ ટૂથ છે તો હું થોડું શુગરી પસંદ કરું છું. અને હું એક વસ્તુ આમાં નાખીશ, આખી એક જે ચોકોબાર હોય છે અથવા વેનીલા આઈસ્ક્રીમ, તમારે નાખવું હોય એ તમે કરી શકો છો. હું આખી એકચ્યુઅલી ચોકબાર નાખીશ જેથી ચોકલેટી થોડો ફ્લેવર આવે એમાં. ઓકે, તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ હવે. તો સૌથી પહેલાં આપણે જે બનાના છે એને આપણે પીલ કરી અને કટ કરી લઈશું. મેક શ્યોર તમે પાકા બનાના લેજો. મેં એકચ્યુઅલી આ બનાના હતા એને મેં 2 દિવસ થોડા રાખ્યા જેથી એકદમ થોડા સોફ્ટ થઈ જાય, તો એનો શેક સારો થાય છે. તો બસ આપણે પીલ કરી એની સ્કીન તમે મિક્સર ગ્રાઇન્ડરમાં બી કરી શકો છો. હું હેન્ડ બ્લેન્ડરથી કરું છું અને રિઝલ્ટ સારું મિક્સર ગ્રાઇન્ડરની અંદર વધુ સારું આવશે. અને આવી રીતના આપણે ચોપ કરી અને એડ કરી દઈશું. સો ફ્રેન્ડ્સ, બનાના અને શુગર આમાં આવી ગઈ છે. હવે હું આ ચોકોબાર અથવા વેનીલા આઈસ્ક્રીમ વોટ એવર યુ હેવ એ તમે એડ કરી દેશો. પહેલાં થોડા આપણે હાર્ડ જે બધી વસ્તુ છે એ કરીશું, જેથી એનું પહેલાં થોડું પ્યુરી જેવું આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. ત્યારબાદ ઉપરથી થોડું વધુ મિલ્ક નાખીશું, તો ઇઝી પડે છે. હું જ પીવાનો છું ફ્રેન્ડ. આટલી બસ કેન્ડી રૂઇન કરું છું ફ્રેન્ડ્સ, મને ખબર છે. થોડું ગિલ્ટી ફીલ થાય છે, પણ આમાં ચાલશે. અને કેલરીથી ફ્રેન્ડ્સ ભરપૂર છે, તો તમે હેલ્થ કોન્શિયસ હોય તો તમારી રીતે તમે જોઈ લેજો. ઓકે ફ્રેન્ડ્સ, તો શુગર, બનાના અને આઈસ્ક્રીમ 3 વસ્તુ આવી ગઈ છે. હવે આપણે ગ્રાઇન્ડ કરીશું બધું. તો હું હેન્ડ બ્લેન્ડરથી કરું છું. લાઈક આઈ સેડ, તમે મિક્સર ગ્રાઇન્ડર હોય તો વધુ સારું, પાવરફુલ. તો ઓકે, સો થોડું મિક્સ કરી દઈશ. ઓકે ફ્રેન્ડ્સ, તો પ્યુરી આખી આપણી બધી સરસ બનાવી લીધેલી છે. હવે હું થોડું પહેલાં મિલ્ક એડ કરીશ. મારો જે પ્લગ સોકેટ છે થોડો દૂર છે, એટલે આવી રીતે હું લઉં છું. એક સાથે ના કરતા થોડું કરજો, એટલે એકદમ તમારે કન્સિસ્ટન્સી પરફેક્ટ આવી જાય. હવે ફ્રેન્ડ્સ, હું થોડું એડિશનલ મિલ્ક બીજું એડ કરીશ. થિકનેસ તમારે કેટલી રાખવી છે એની તમારી ઉપર ડિપેન્ડ છે. તો તમારે કેટલો થિક જોઈએ છે, તમે કેટલું દૂધ પ્રિફર કરો છો, એમાં કોઈ લિમિટ નથી. જસ્ટ અપ ટુ યુ નાઉ. ઓકે, યા ફ્રેન્ડ્સ, તો હવે ઓકે ફ્રેન્ડ્સ, તો આપણો હવે જે મિલ્કશેક છે એ રેડી છે. તો હવે સર્વ કરીએ. એઝ યુ કેન સી ફ્રેન્ડ્સ, આપણો મિલ્કશેક હવે કમ્પ્લીટ રેડી છે. તો હવે આપણે સર્વ કરીશું. મારી માટે પરફેક્ટ એક ગ્લાસ છે, હ્યુજ. તો હું હવે આમાં સર્વ કરીશ. ઇફ યુ વિશ, તમે સ્ટ્રેન કરી શકો છો, જેથી જે રેસા હોય છે, જે ઓલા સ્ટ્રેન્ડ્સ બધા બનાનાના, એ નીકળી જાય. બટ આઈ ડોન્ટ સોર્ટ ઓફ રેકમેન્ડ તમને. પણ તમારે એકદમ સ્મૂથ ને એવો જોતો હોય તો તમે પ્રોપર ગ્રાઇન્ડ કરજો અને પછી સ્ટ્રેન કરજો, તેનો ટેસ્ટ આખો અલગ આવશે. પણ ઇટ્સ લાઈક ફાઈબર થિંગ, સો આઈ રાધર પ્રિફર વિથ ફાઈબર. ઓકે,
સો ફ્રેન્ડ્સ, આ છે આપણો ચોકો બનાના મિલ્કશેક, થિક શેક એકદમ પ્રોપર. તો આમાં જો કેટલી હેલ્ધી કેટલો છે, 2 બનાના છે, આટલું બધું દૂધ છે, આઈસ્ક્રીમમાં બી ઓબ્વિયસલી મિલ્ક હોય છે, તો ખૂબ જ હેલ્ધી છે. મારે તો એકચ્યુઅલી તમે નહીં માનો પણ બ્રેકફાસ્ટમાં અત્યારે હું પીઉં છું. આઈસ્ક્રીમ જનરલી બ્રેકફાસ્ટમાં કોઈ ખાતા ન હોય, પણ આલ ગો ફોર ઇટ. તો મારે આ પછી બપોર સુધી અત્યારે કાંઈ જમવાની કે કોઈ વસ્તુની જરૂર નહીં પડે. સો ફ્રેન્ડ્સ, હવે હું તો સી વ્યૂની મજા લેતા લેતા મારો શેક એન્જોય કરીશ. એકચ્યુઅલી તમને રિવ્યૂ આપતા તો રહી ગયું, તો ચલો હું હવે કરી દઉં તમને. ખરેખર ફ્રેન્ડ્સ, મેં ખુદે આની પહેલાં બી છે ને બનાના મિલ્કશેકને એવું બનાવ્યું છે મારી જાતે, પણ જે આ બન્યો છે ઇઝ અનબીટેબલ. આટલો મસ્ત મેં ક્યારેય પીધો નથી. પછી ડિપેન્ડ, હું મારા વખાણ નથી કરતો મેં બનાવે એના, પણ ક્વોલિટી ઓફ મિલ્ક, ક્વોલિટી ઓફ આઈસ્ક્રીમ, ક્વોલિટી ઓફ બનાના મે બી, બટ ધીસ ઇઝ ધ બેસ્ટ આઈ એવર હેડ. થેન્ક યુ. સો ફ્રેન્ડ્સ, હોપ તમને વિડીયો ગમ્યો હોય. આવી ક્વિક રેસીપી ઓફન હું લાવીશ અહીંયા જ્યારે બ્રિટનમાં ત્યારે. થેન્ક્સ ફોર વોચિંગ. આમ યોર સિટીઝન સાઇનિંગ ઓફ. ગુડ બાય.